Hello everyone, I'm Dr. Paul Banker, interventional radiologist from Bankers Vascular Hospital, Ahmedabad. અને આજે આપણે જે કેસ ડિસ્કસ કરવા જઈ રહ્યા છે that is post TKR knee pain. એટલે ઘૂંટણમાં દુખાવો હોય જેને કારણે દર્દીને ચાલવામાં બહુ તકલીફ પડતી હોય અને એના માટે પેશન્ટ્સ knee replacementની સર્જરી કરાવતા હોય છે. કુદરતી સાધો છે મેટલના ઇમ્પ્લાન્ટથી રિપ્લેસ કરવાની સર્જરીને knee replacement કહેવાય છે. પણ જો આ knee replacementની સર્જરી કર્યા પછી પણ જો પેશન્ટને પેઇન ના જાય તો કરવાનું શું? એવા જ એક દર્દીની આપણે વાત કરી રહ્યા છે કે આ પેશન્ટને knee replacement સર્જરી કરાય લગભગ 3 વર્ષ થયા અને શરૂઆતમાં 6 મહિનાનું ઘણું સારું હતું પણ 6 મહિના પછી પેશન્ટને અસહ્ય દુખાવો રહેવા અને આ દુખાવાના કારણે રોજિંદુ જીવન પર જીવી શકતા નથી. રોજિંદુ જીવનની તો વાત છોડો, રાતે ઊંઘ પણ નથી આવતી, રાતે પણ ઊંઘવા લગતા. હવે એમને એક અફસોસ એ થતો કે મેં ક્યાં knee replacement સર્જરી કરાવી અને એ અમારી ટેકનિક જાણી અને અમારી પાસે સારવાર લેવા. સો knee replacement કર્યા પછી પણ જે સાંધામાં દુખાવો કેમ રહેતો હોય છે એના બે મેઇન કારણ. એક તો જો સાંધોની સાઇઝ બરાબર ના હોય, સાંધો ફિટ ના બરાબર ના હોય અથવા સાંધાનું અલાઇનમેન્ટ બરાબર ના હોય, લૂઝ થઈ ગયું હોય તેને કારણે પેઇન. અને આ બધું પેઇન ક્યારે થાય કે જ્યારે દર્દી ચાલવા જાય, એ ચાલવા જાય અને ત્યારે જે દુખાવો થતો હોય છે એ પેઇન આ જ્યારે સર્જરી બરાબર ના થયું ત્યારનું પેઇન છે. જ્યારે સેકન્ડ ટાઈપનું પેઇન છે જે આ પેશન્ટને હતું કે પેશન્ટને સવારે મોર્નિંગમાં ઊભા થાય ત્યારે થોડી જકડામણ સ્લીપલેસ લાગે, રાતે પણ ઊંઘમાં લગકર મારે કે થોડું અનકમ્ફર્ટેબલ ફીલ કર્યા બેઠા હોય ને તો પણ એને ઘૂંટણની આજુબાજુ સેજ સોજો આવેલો હોય, પેશન્ટ ફીલ અનકમ્ફર્ટેબલ, લિટલ બીટ કહીને કે થોડું પિંચિંગ પેઇન થતું હોય. અને આ કેમ થાય છે? તો જ્યારે પણ આપણે શરીરમાં કોઈ પણ મેટલ ઇમ્પ્લાન્ટ નાખીએ, આ મેટલ ઇઝ અ ફોરેન બોડી. ઘણીવાર આપણા તમને કદાચ ખ્યાલ હોય ને તો આપણા શરીરમાં નાનો કાંટો વાગ્યો હોય તો એ કાંટાને પણ શરીર આપણે નહીં કાઢવા ટ્રાય કરીએ તો શું થશે કે 5 દિવસ ને 6 દિવસની અંદર નાની ફૂલી જેવું થશે, પરું ડેવલપ ફોર્મ થશે અને પરુંની જોડે જોડે કાંટો પણ નીકળી જશે. સો એ કાંટાને બોડી એક્સેપ્ટ નથી કરતી અને ફોરેન બોડી તરીકે એની આગળ ઇન્ફેક્શન કરે છે અને પછી ધીમે ધીમે કાઢી નાખે છે. તમે ઘણીવાર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીનું સાંભળ્યું હોય તો કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરો છો કે હાર્ટનું ટ્રાન્સપ્લાન્ટ, તેમાં મેચ કરવામાં આવે છે. એટલે લાઈવ ઓર્ગન છે પણ છતાંય ડોનર અને રેસિપિયન્ટ બંને મેચ કરવામાં આવે છે. જો એ મેચિંગ ના હોય તો શું થાય? તો બોડીમાં જે તમે કિડનીનું આપણે ટ્રાન્સપ્લાન્ટ કરો છો તો જે એ કિડનીને જે રેસિપિયન્ટ બોડી છે એ એઝ અ ફોરેન બોડી તરીકે જુએ છે અને એને રિજેક્ટ કરે છે અને એને કારણે એ ઓપરેશન સક્સેસફુલ જતા નથી. તો એટલા માટે જ એવું હોય છે કે આપણે તમારે મધર હોય તો પોતાના બાળકને આપી શકે કે પોતાના રિલેટિવ આપી શકે અને જો દૂરના આપવા હોય તેના માટે મેચિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો ધીસ ઇઝ ધ કન્સેપ્ટ ઓફ ફોરેન બોડી અને જે એક્સેપ્ટન્સ છે એનું છે. ની રિપ્લેસમેન્ટમાં પણ ઘણી વાર થતું હોય છે કે જે મેટલના ઇમ્પ્લાન્ટ ની જોઈન્ટમાં નાખવામાં આવે છે એ શરીર એક્સેપ્ટ કરતું નથી. એને કારણે જ ત્યાં રિએક્શન આવે છે, પગમાં સોજો આવે છે, પગમાં દુખાવો થાય છે, કન્ટિન્યુઅસ ઇરિટેટિંગ પેઇન થયા કરે છે જે આ પેશન્ટમાં હતું. અને આની જે સારવાર છે જાપાનીઝ ટેકનોલોજી જેનિક્યુલર આર્ટરી એમ્બોલિઝેશન, જેમાં કોઈ પણ જાતના ટાંકા કટ કે કશું આવતું નથી, કોઈ એનેસ્થેસિયા નથી હોતું. હું તમને બતાવું છું કે એ એન્જિયોગ્રાફીમાં અમે કેવી રીતે આપી સારવાર કરીએ. સો આ તમે જોશો તો સૌથી પહેલા મેં એન્જિયોગ્રાફી કેવું છે, આ ઘૂંટણનો સાંધો છે, ધીસ ઇઝ અ મેટાલિક ની જોઈન્ટ. એની અંદર અમે જ્યારે એન્જિયોગ્રાફી કરીએ છીએ તો અહીંયા શરૂઆતમાં જ્યારે અહીંયાની એન્જિયોગ્રાફી કરીશું તો અહીંયા તમે જોશો કે થોડું કાળું કાળું દેખાશે તો આ બ્લડ સપ્લાય વધારે જોવા મળશે. સો વી હેવ રફલી આઈડિયા કે આ પોર્શનની અંદર આ જે ફોરેન બોડીનું રિએક્શન આવ્યું છે અને ફોરેન બોડીના રિએક્શનને આપણે થોડી ઇન્ફોર્મેશન આપી શકીએ. સો વન્સ વી આઈડેન્ટિફાઈ એનો અમે ફર્ધર એન્જિયોગ્રાફી કરીને ચેક કરીએ તો આ આર્ટરી છે એ અહીંયા સપ્લાય કરે છે that we have identified. This is called descending genicular artery. અને એને ફર્ધર અમે માઇક્રો કેથેટરથી અમે કેથેટર કરી એન્જિયોગ્રાફી કરીએ. સો જ્યારે પણ માઇક્રો કેથેટરની એન્જિયોગ્રાફી કરીએ નાઉ ઇટ્સ વેરી વિઝિબલ કે આ ઇમ્પ્લાન્ટ છે, ઇમ્પ્લાન્ટની બાજુમાં આ જે જગ્યા છે વિથ હાઇપરવાસ્ક્યુલારિટી વિથ ક્રોનિક ઇન્ફ્લેમેશન, જાપાનીઝ લેંગ્વેજમાં મોયા બ્લડ વેસલ્સ કહેવાય. સો વી હેવ આઈડેન્ટિફાઈડ
the place of chronic inflammation. જે સાંધાની બાજુમાં જે સોજો આવે એ જગ્યા આપણે આઈડેન્ટિફાઈ કરી. Now what is the next step? So એની અંદર આપણે આ ટાઈપના એટમોસ્ફિયર આપણે જે પાર્ટિકલ્સ આવે છે એનોલાઇઝિંગ પાર્ટિકલ 45 માઇક્રોસન એ આપણે ઇન્જેક્ટ કરીએ છીએ જે આ જગ્યાએ પહોંચે છે જ્યાં સોજાની જગ્યા છે અને ત્યાં મોયા બ્લડ વેસલ્સ ફોર્મ થાય છે. અને એ કરવાથી જે સાઇટોકાઇન્સ આપણા કેમિકલ રિલીઝ થઈ જાય છે આ સાઇટોકાઇન્સ રિલીઝ કરવાથી પેશન્ટ્સને દુખાવામાં ઘણી આરામ મળે છે. આ કર્યા પછી જ્યારે આપણે એને જોઈએ છે તો પહેલા કરતા જે પણ તમને દુખાવો હતો જે અહીંયા જે પણ પહેલા જે સોજો હતો એ ઘણો ઓછો થઈ ગયો છે અને ધીસ આર ટ્રીટ ધીસ ફોરેન બોડી રિએક્શન after the post replacement surgery. આ પેશન્ટની વાત કરીએ તો કર્યા પછી within 24 hours પેશન્ટને થઈ ગયું. એનો જે સોજો હતો એ સોજા જતા 3 થી 4 અઠવાડિયા. પણ આ આખી પ્રોસેસમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમારે બીજી કોઈ સર્જરી કરવી પડી નથી. તમને વિધાઉટ એની કાઇન્ડ ઓફ knee surgery તમારું પેન રિલીફ થઈ ગયું અને પેશન્ટને ફાઇન. બાકી જ્યાં જ્યાં જતું હતું ત્યાં ફરી રીડુ સર્જરી આ સાદો કાઢી નવો સાદો નાખી વાતો ફરી ઓપરેશન વાત હતી. સો વિધાઉટ એની કાઇન્ડ ઓફ સર્જરી we are able to achieve the goal of reducing the pain. And this is the beauty of this Genicular Artery Embolization, which is operating technique કે જેમાં કોઈ પણ જાતના ટાંકા વગર આપણે દુખાવાનો સામનો બચાવી શકીએ. આ ટેકનિકથી ઘૂંટણનું જો સાંધાનું ઓપરેશન તો કાઢી શકાય છે પણ જો કોઈ પેશન્ટને ની રિપ્લેસમેન્ટ સર્જરી કરાવી હોય પછીનું પેઇન હોય એ પણ આપણે સારી રીતે કાઢી શકીએ છીએ. Thank you so much for listening to this talk. Hope you understand this topic. કોઈ પણ ક્વેશ્ચન હોય તો do ask me. I will be very happy to give answer. Thank you so much.